આજના વિડીયોમાં હું તમારી સાથે ઢોસા, ઇડલી, ઉત્તપમ, વડા સાથે સર્વ થતી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ કોકોનટ ચટણી એટલે કે નારિયેળની ચટણીની રેસિપી શેર કરીશ. જેના માટે મેં 2 નારિયેળ લઈ લીધા હતા, જેને મેં છોલી અને એની છાલ ઉતારી લીધી છે. તો નારિયેળની ચટણી જ્યારે પણ બનાવો ને ત્યારે એની છાલ ઉતાર લેવી, કારણ કે છાલ ઉતાર્યા બાદ એનો ટેસ્ટ વધારે સારો આવે છે. જ્યારે તમે છાલવાળું નારિયેળ વાપરો છો તો એનો એટલો ટેસ્ટ સારો નથી આવતો. હવે જ્યારે પણ આપણે યુઝ્યુઅલી મિક્સરની અંદર નારિયેળને પીસતા હોઈએ છીએ તો મોટા મોટા ચંક્સ રહી જતા હોય છે. તો હું જ્યારે પણ ચટણી બનાવું ત્યારે એને પહેલાં ચોપરમાં ચોપ કરી લઉં છું, જેના કારણે ચટણી બનાવતી વખતે એક પણ પીસ રહેતા નથી. તો બધા નારિયેળને મેં ચોપરમાં નાખી લીધા છે. જો તમારા ઘરમાં નારિયેળ ગ્રેટર હોય તો તમે એનો યુઝ કરી શકો છો, એનાથી કોઈપણ પ્રકારનો વાંધો નથી આવતો. તો અહીં મેં તમે જોઈ શકો છો ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. હવે આપણે આને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આની ચટણી બનાવશું ને તો એક પણ પીસ નહીં રહે. તો આને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે આપણે બાકીના મસાલાઓ એડ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે નારિયેળ જ્યારે નીકળે છે ત્યારે એના અંદર પાણી નીકળે છે, તો એ પાણીનો આપણે ઉપયોગ કરીશું. આ પાણીનો ઉપયોગ કરવાથી ચટણી છે વધારે સ્વાદિષ્ટ બને છે. તો સાઉથમાં જે ચટણી બને છે એનામાં આ પાણી જરૂરથી એડ કરવામાં આવે છે. હવે તીખાશ માટે મેં 3 લીલા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો, પણ ધ્યાન રાખજો કે નારિયેળની ચટણી છે બહુ તીખી નથી હોતી. સાથે આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, જેની છાલ ઉતારી લીધી છે અને રફલી ટુકડાઓમાં કટ કરી લીધા છે. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો મેં 1 ટીસ્પૂનથી થોડુંક ઉપર મીઠુંનો ઉપયોગ કર્યો છે. તો આ ચટણીને તમે અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો, કાચની બરણીમાં. હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. તો જીરું અચૂકથી નાખજો, એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે ચટણી બનાવીએ ત્યારે પાણી અને નારિયેળ અલગ ન થઈ જાય એ માટે કરીને આપણે અહીં સિંગદાણા ઉમેરી રહ્યા છીએ. તો અડધો કપ જેટલા સિંગદાણાને મેં શેકી લીધા હતા અને એના ફોતરા કાઢી લીધા છે, એ નાખીશું. સાથે આપણે 5 ટેબલસ્પૂન જેટલી દાળિયાની દાળ નાખીશું. તો શેકેલા દાળિયાની દાળ તમને આરામથી કરિયાણાની દુકાને મળી જાય છે, તો એનો ઉપયોગ કરીશું. આ બંને વસ્તુ નાખવાથી ચટણી છે એ ટોપરું છૂટું નથી પડી જતું, પાણી છૂટું નથી પડી જતું. એકદમ આપણે સારું ટેક્સચર મળે છે અને ટેસ્ટ પણ સારો મળે છે. ટોપરાની ચટણીમાં, નારિયેળની ચટણીમાં ખટાશ ઉમેરવી જરૂરી છે. તો મેં અત્યારે 1 લીંબુનો રસ ઉમેરેલો છે. તો સાઉથમાં જે ચટણી બનાવે છે એનામાં દહીંની જગ્યાએ લીંબુનો રસ અથવા તો આંબલીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે મિક્સર જારમાં અડધા ગ્લાસ જેટલો પાણી નાખીને મેં અહીં ચટણીને પીસી લીધી છે. તો અહીં તમને ચટણી કેટલી જાડી પસંદ છે એ પ્રમાણે પાણીનું પ્રમાણ ઉપર નીચે કરીને ચટણી પીસી લેવી. તમારા ઘરમાં આવી રીતની થોડીક જાડી ચટણી ખાવાની પસંદ કરે છે લોકો. તો આ કન્સિસ્ટન્સી માટે મેં અડધા ગ્લાસ જેટલું પાણી નાખેલું હતું. તો તમારા નારિયેળની અંદર કેટલું પાણી નીકળેલું છે એ પ્રમાણે પાણી નાખવું, નહીંતર બહુ લિક્વિડી થઈ જાય છે ચટણી. તો થોડું પાણી નાખીને આપણે ચટણીને પીસી લીધી છે. હવે મને આ સમયે થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું હતું, તો મેં 1/2 ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ચટણીનો વઘાર કરીશું. સાઉથમાં લોકો વઘાર કરવા માટે નારિયેળના તેલનો ઉપયોગ કરે છે, પણ મેં અત્યારે સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તો 3 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ લીધું છે. હવે તેલને આપણે ગરમ કરી લઈશું. તો અહીં આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે. તો આપણે 15 થી 20 નંગ જેટલા મેથીના દાણા નાખેલા છે. મેથીના દાણા નાખવાથી ચટણીમાં સુગંધ અને સ્વાદ બંને સરસ આવે છે. પણ સ્લો ફ્લેમ ઉપર આપણે આને બ્રાઉન થવા દેવાની છે, કાળી નથી કરવાની, એ વાતનું ધ્યાન રાખજો. 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ લીધી છે. તો આ બંને વસ્તુને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પકાવવાની છે. સાથે 2 સૂકા મરચાં લીધા છે. હવે આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને થોડીક અમથી એવી આપણે હિંગ નાખીશું. હિંગ નાખવાથી ચટણીમાં સુગંધ સરસ આવે છે. હવે આની અંદર આ ચટણીનો જે વધારે ફ્લેવર આવે છે એ છે લીમડાના પાન. તો આપણે 1 આખી ડાળી નાખી દઈશું લીમડાના પાનની. તો 10 થી 12 નંગ જેટલા લીમડાના પાન નાખ્યા છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખી છે, જેથી વઘાર આપણો બળી ન જાય. આ વઘાર બળી જશે તો સ્વાદ બિલકુલ પણ સારો નહીં આવે. તો તમે જોઈ શકો છો દાળ અને મેથીના દાણા છે બિલકુલ પણ આપણા બળ્યા નથી, પણ હજી પણ આ વઘાર કાચો છે. તો વઘાર પૂરેપૂરો થઈ જાય પછી જ આપણે ચટણીની અંદર આને રેડીશું. તો અહીં તમે જોઈ શકો છો બધું સારી રીતે તતળી ચૂક્યું છે અને મેથીના દાણા અને દાળ છે એ ગોલ્ડન બ્રાઉન રંગની થઈ ચૂકી છે. તો હવે આ વઘારને આપણે રેડી દઈશું. થોડોક વઘાર હું ગાર્નિશિંગ માટે રાખી દઈશ. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને, તો એકવાર આ રીતે ચટણી જરૂરથી બનાવીને જોજો, તમને ખૂબ જ ભાવવાની છે. તો આ ચટણીને તમે ઇડલી, ઢોસા, ઉત્તપમ, મેંદુવડા સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.